ગુજરાત પેટા વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. 8 બેઠકોની પેટા ચૂંટણી યોજાશે ત્યારે ચૂંટણીઓનો ધમધમાટો શરૂ થઈ ગયો છે અને ચૂંટણીઓનો ધમધમાટો શરૂ થતાની સાથે જ હવે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અને કાર્યકરોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે અને સાથે સાથે પ્રચારના પડઘમ પણ વાગી રહ્યા છે અને પેટા ચૂંટણીના જીત પ્રાપ્ત કરવા માટેનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આજરોજ સિનોર કરજણ 147 વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર અક્ષય પટેલની સાથે ભારતીય જનતા પાર્ટીના રાજ્યમંત્રી બચુભાઈ ખાવડ સહિત કેતનભાઈ ઈમાનદાર સાવલીના ધારાસભ્ય તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સિનોર તાલુકાના નાના મોટા ગામોમાં પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે અને જીત પ્રાપ્ત કરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને હંમેશા દાવો કરવામાં આવી રહ્યો છે કે આવનાર વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી જીત પ્રાપ્ત કરશે તેવા દાવા પણ કરવામાં આવી રહ્યા છે. આમ સિનોર કરજણ 147 વિધાનસભાની પેટા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે ચૂંટણીનો પ્રચાર ધમધમાટ શરૂ કરી દેવામાં આવી રહ્યો છે. આજે 147 કરજણ વિધાનસભાના ઉમેદવારના પ્રવાસની અંદર મને બચુભાઈ ખાવડ રાજ્ય કક્ષાના મંત્રીશ્રી સાથે જોડાવાનો અવસર મળ્યો છે. આજે પ્રથમ બુનિયાદ ગામે એક બેઠક કરી ખૂબ મોટી સંખ્યાની અંદર વડીલો ભાઈઓ બહેનો યુવાનો મળ્યા છે. વાત સરકારની વાત કરી છે અને ઉમેદવારે પણ એમની વાત કરી છે કે આગામી દિવસોની અંદર જે રીતે વિકાસના કામ બાકી છે પૂરતી કડીઓ રાજ્ય સરકારના સહયોગ મળી વિકાસને કરવાની વાત કરીશ. ખેડૂતોનો પણ ખૂબ મોટો આનંદ છે, આવકાર છે. આજના લગભગ 8 જગ્યાએ આવા અમારા ખૂબ મોટા કાર્યક્રમો છે. લોકો પણ ખૂબ મોટી સંખ્યાની અંદર આવ્યા છે અને ઉમેદવારને પણ આવકારે છે અને ભારતીય જનતા પાર્ટીને આવકારે છે. રાજ્યના મુખ્યમંત્રીનું નેતૃત્વ અને દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈના નેતૃત્વને ધ્યાનમાં રાખીને આગામી દિવસોની અંદર ગુજરાત વિકાસની દિશાની અંદર આગળ વધે. કરજણ વિધાનસભાના પણ આવનારા દિવસોના જે કામ કરવા માટે છે એમને ખૂબ મોટી જંગી બહુમતી જીતાડવા માટેના આજે બંધારણ કાર્યકર્તાઓ ઠેઠ સરપંચ છે, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, સંગઠનના લોકો અને દરેક સમાજના પટેલ સમાજ છે, વસાવા સમાજ છે, તમામ સમાજના લોકો પણ સાથે જોડાઈને અમારા અક્ષયભાઈ પટેલશ્રીને જીતાડવાની બધા જ અમને બાંયધરી આપી રહ્યા છે. આજે આખો દિવસ એમની સાથે હું પ્રવાસી સાથે જોડાયેલો છું. આપણા ઉમેદવાર અક્ષયભાઈ પટેલ, સાવલીના ધારાસભ્ય શ્રી કેતનભાઈ